राजकोट महानगरपालिकानी चूंटणी माटे भाजपना उम्मेदवारो फॉर्म भरशे। फॉर्म भरता पहेला तमाम उम्मेदवारोए संकल्प लेवडाव्या छे। बहुमाळी भवन चौक खाते भाजपना उम्मेदवारोए संकल्प लीधो। प्रजाना प्रश्नोने प्राथमिकता आपवानो संकल्प लेवामां आव्यो। विजय मुहूर्तमां भाजपना उम्मेदवारो फॉर्म भरशे, प्रजाना हित माटेनो संकल्प लेवडाव्यो छे। દેશની નરેન્દ્ર મોદી સાહેબની સરકારના વિકાસના કામો, ગુજરાતમાં ભાજપની વિજયભાઈ રૂપાણી નીતિનભાઈ પટેલની સરકારના પ્રજાલક્ષી કામો, પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલજીએ જે વિજય મંત્ર આપ્યો છે, પેજ કમિટી કાર્યકર્તાના જોમ જુસ્સા ઉમંગથી પ્રજાને સાથે જઈને ઉમેદવારો માટે કમળ માટે મતદાન કરાવવા માટેની વિકાસ કામના આધારે મત આપે, રાજકોટનો કાયકલ્પ જે ભાજપ થકી જ છે આ વાત સમજાવીને લોકો વચ્ચે જશું। આમાં શિક્ષિત ઉમેદવારો 5 ડોક્ટર છે, 5 માસ્ટર ડિગ્રીવાળા છે, 3 PhD છે, 3 LLB છે, પ્રોફેસર છે, CS છે, ગ્રેજ્યુએટ છે। યુવા મોરચો, મહિલા મોરચો, બક્ષીપંચ મોરચો, અનુસૂચિત મોરચો, સમગ્ર ટીમને પણ આની અંદર તક મળી છે, ત્યારે તકને કાર્યકર્તા મિત્રો ઝડપીને રાજકોટમાંથી જે અમે વિશ્વાસ સંપાદન કર્યો છે ફરી અમે લોકો વચ્ચે જઈ રહ્યા છીએ અને 72માંથી 72 કમળ ખીલવશું। ખાસ કરીને અમારા 72 ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો લોકોની વચ્ચે કમળ લઈ ભારતીય જનતા પાર્ટીનું જે કંઈ વિકાસ કામો છે એ ભાથું લઈને જવાના છે। ત્યારે બુથથી લઈ અને સિનિયર કાર્યકર્તા સુધી ઉમેદવારો પાર્લામેન્ટરી બોર્ડે નક્કી કરવામાં આવ્યા છે, ત્યારે સંપૂર્ણપણે રાજકોટની પ્રજા ઉપર અમને વિશ્વાસ અને ભરોસો છે કે ફરીથી રાજકોટ મહાનગરપાલિકા ભારતીય જનતા પાર્ટીને સોંપશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી। કારણ કે જૂનાને સન્માન, નવાને સ્થાન, એ પરંપરાને નિભાવી અને ભારતીય જનતા પાર્ટી જે ડરથી ઉમેદવારો એમ કે જાહેર કરી દીધા છે, સામે કોંગ્રેસ હજી સુધી ઉમેદવારો જાહેર નથી કરી શકી, અંદરોઅંદર અજંપો છે, પરસ્પર આક્ષેપબાજી છે। ત્યારે આપ જુઓ કે ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ શાંતિથી સુમેરથી જે રીતે ભારતીય જનતા પક્ષનો એક એક કાર્યકર્તા લાગી ગયો છે, ભારતીય જનતા પક્ષમાં એવું છે એક એક કાર્યકર્તા ઉમેદવાર છે, અહીં ઉમેદવાર અને કાર્યકર્તા અલગ નથી। હું માનું છું કે આ ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષનો વિજય નિશ્ચિત છે। જે રીતે કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદી હોય, રાજ્યમાં વિજયભાઈ રૂપાણી હોય, સંપૂર્ણ પારદર્શી, પ્રમાણિક અને સ્થિર શાસન ભાજપે આપ્યું છે એ પ્રજાએ જોયું છે। રાજકોટ ભાજપ દ્વારા છે તે ગઈકાલે 72 જે ઉમેદવારોની યાદી છે તે જાહેર કરવામાં આવી છે અને આજે તમામ 72 ઉમેદવારો છે તે એક સાથે છે તે ફોર્મ ભરવાના છે। આપણી સાથે ભાનુબેન બાબરિયા અને તેમની સાથે અન્ય જે ઉમેદવારો છે તે પણ જોડાયેલા છે, તેમની સાથે વાત કરીશું। બેન, પાર્ટી દ્વારા ખૂબ મોટી જવાબદારી આપવામાં આવી છે, શું આપનું સ્વપ્ન રહેશે રાજકોટના અને વોર્ડ નંબર 1ના વિકાસ માટે? ભારતીય જનતા પાર્ટી મોડી મંડળે મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી, વિજયભાઈ રૂપાણી સાહેબ, સીઆર પાટીલ સાહેબે જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને હું સાર્થક કરીશ અને રાજકોટની તમામે તમામ સીટ જીતે એવી બધાને શુભેચ્છાઓ પણ પાઠવું છું અને રાજકોટમાં જે કંઈ ઘટતું હશે એને પૂરું કરવાનો અમે બધા સાથે મળીને પ્રયત્ન કરશું। બેન, એક સૂર એવો પણ ઉઠી રહ્યો છે કે નવા ચહેરાઓ ઘણા બધા આવ્યા છે, તો ક્યાં કાર્યકર્તા નારાજ છે આ વાતમાં કેટલું તથ્ય અને જે નવા ચહેરાઓ છે તો હવે રાજકોટ મનપાની અંદર કઈ રીતનું માહોલ જોઈ શકાય? ભારતીય જનતા પાર્ટીમાં હર હંમેશા એક નેમ રહી છે, હું નહીં તું। કોઈ પણ કાર્યકર્તાને ટિકિટ આપવામાં આવે તો દરેક કાર્યકર્તા એવું માને છે કે હું જ લડી રહ્યો છું, એટલે એવો કોઈ પ્રશ્ન છે નહીં। મુખ્ય શું સ્વપ્ન રહેશે આપનું? રાજકોટના જે અધૂરા સ્વપ્ન છે અને જે વિકાસના જે અધૂરા કાર્ય છે એ કાર્યને પૂર્ણ કરવાનું અમે બધા સાથે મળીને પ્રયત્ન કરશું। એક આપને અનુભવ પણ છે, આપ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છો અને હવે રાજકોટ મનપાની અંદર પણ આપને સમાવેશ કરવામાં આવ્યો છે, આપ શું માનો છો વિસ્તારનો વિકાસ કઈ રીતે થશે? જે જે વિસ્તારમાં વિકાસના કાર્યો ખૂટતા હોય, લોકોના જે પ્રશ્નો હોય એ પ્રશ્નનો નિરાકરણ કરીએ તો સ્વાભાવિક છે કે વિકાસનો વેગ આગળ વધવાનો જ છે। બેન, શું કહેશો, પાર્ટીએ ફરી એક વખત જવાબદારી આપી છે, કઈ રીતે તમે હવે આગામી દિવસોની અંદર જનતા પાસે મત માંગવા માટે જશો, શું મુખ્ય મુદ્દાઓ છે? અમારે વોર્ડ નંબર 1 અમારો ભાજપ ગઠ જ છે અને અમારી સાથે છે, અમે બહુમતીથી જીતશું અને અમને બહુ સરસ ઉમેદવારો પણ અમારા સાથે રહે અને અમારું ભાજપ ગઠ છે અને અમે બહુમતીથી જીતશું એવી સાબિતી આપું છું। નવા ચહેરાઓ પણ છે, તેમની સાથે પણ વાત કરીશું, આપ શું માનો છો કઈ રીતે આગામી દિવસોની અંદર અને મુખ્ય કયા મુદ્દાઓને લઈને હવે આપ આગામી દિવસોની અંદર જનતા પાસે મત માંગવા માટે જશો? ભારતીય જનતા પાર્ટી પ્રથમથી જ વિકાસના તબક્કે ચાલી રહી છે અને આપણે જોયું છે કે રાજકોટનો ખૂબ વિકાસ થયો છે, આગામી દિવસોમાં જે કંઈ પણ વિકાસ છે એ અમે આગળ વધારીશું અને સ્માર્ટ સિટીનું જે સપનું છે એ અમે રાજકોટને સાકાર કરવા માટેની
પૂરેપૂરી મહેનતથી પ્રયત્નો કરીશું. વોર્ડ નંબર એકમાં હજુ પણ ઘણા બધા વિકાસના કામો ખૂટી રહ્યા છે અને હજુ પણ છેવાડાના વિસ્તારની અંદર ક્યાંક વિકાસ ઝંકી રહ્યો છે અને પ્રાથમિક સુવિધા લોકો માંગી રહ્યા છે. આપ કઈ રીતે એની અંદર ખરા ઉતરશો? જનરલી વોર્ડ નંબર એકમાં બહુ મોટા પ્રશ્નો છે નહીં. જે થોડા ઘણા નવા વિસ્તારો ભેડા છે એ પણ આમ જોઈએ તો ખૂબ જ એકદમ મજબૂત છે અને એમાં પણ વિકાસના કાર્યો થયા છે. એટલે ખરા અર્થમાં જે કંઈ પણ વિકાસના કાર્યો ખૂટતા હશે એ અમે સંપૂર્ણ રીતે પૂરા કરીશું. ખાસ કરીને હાલમાં રાજકોટની અંદર છે તે જે રીતે 72 ઉમેદવારોની યાદી છે તે જાહેર કરવામાં આવી છે અને 72 ઉમેદવારો છે તે આજે ફોર્મ ભરવા જવાના છે. ખાસ કરીને યુવાનોને પણ તક છે તે આપવામાં આવી છે. હિરેનભાઈ છે, વોર્ડ નંબર એકમાંથી ટિકિટ મળી છે. હિરેનભાઈ, શું આપનું સ્વપ્ન રહેશે? ખાસ યુવા ચહેરાઓ છે તે પણ આ ચૂંટણીની અંદર જોવા મળે છે અને આપને પણ તક મળી છે, શું આપનું સ્વપ્ન છે? બસ એક યુવા ચહેરા તરીકે મારું સ્વપ્ન એ જ છે કે જે વિજયભાઈ રૂપાણી અને કમલેશભાઈ મીરાણી અમારા શહેર ભાજપ પ્રમુખનો જે વિકાસનો મુદ્દો છે અમે એને જ આગળ લઈ જઈને પબ્લિકની વચ્ચે જવા માંગીએ છીએ અને વિકાસના કામો વધુ ને વધુ કરવા એ અનુલક્ષીને જ અમે ચૂંટણીના માહોલ વચ્ચે નીકળીએ છીએ. ખાસ શું માની રહ્યા છો કે જે કહી શકાય એજ્યુકેશન અને જે યુવા ચહેરાઓ છે તેમનાથી કેટલો ફાયદો થશે? એજ્યુકેશન અને યુવા ચહેરાથી જે માનનીય અધ્યક્ષ સાહેબે જે વધારે ને વધારે યુવા ચહેરાઓને તક આપી છે એનાથી ઘણો બધો ફાયદો થશે અને આ નવા પોલિટિક્સમાં જે નવા નવા ચહેરાને સ્થાન આપ્યું છે એ એક સારામાં સારું કાર્ય છે એવું માનું છું. ચોક્કસથી તો અત્યારે રાજકોટની અંદર છે તે જે 72 ઉમેદવારો છે કે જેઓને આજે ફોર્મ ભરવા માટે જવાના છે, આજે વોર્ડ નંબર એકની અંદરથી જે નવા ચહેરાઓ છે તેમની સાથે પણ 24 કલાકે વાતચીત કરી હતી અને ખાસ કરીને ભાનુબેન બાબરિયા કે જેઓ છે તે પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે તેઓને પણ આ વખતે પાર્ટીએ છે તે વોર્ડ નંબર એકમાંથી ઉમેદવારી માટે છે તે પસંદગી કરી છે. ત્યારે આજે તમામ લોકો છે તે ફોર્મ ભરવા માટે જવાના છે અને ક્યાંક ને ક્યાંક આગામી મનપાની અંદર છે તે ફરી એક વખત ભાજપનું શાસન આવશે અને જે વિકાસનો સૂત્ર છે તે વિકાસનો સૂત્ર અને મંત્ર લઈને તમામ લોકો છે તે આગામી ચૂંટણીની અંદર છે તે જનતા પાસે મત માંગવા છે તે જોવાના છે અને તમામ 72 બેઠક ઉપર ભાજપનો ભગવો લહેરાવવાનો પણ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન ઉદય પવાર સાથે રક્ષિત પંડ્યા, Zee24 કલાક, રાજકોટ.